વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આલ્ફા એકેડેમીમાં। આગળના લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય 8.4 ના પ્રશ્ન નંબર 5 ના અમુક દાખલા જોયા। બરાબર, જો તમારે આગળના લેક્ચર પૈકી કોઈ પણ લેક્ચર જોવાનો બાકી હોય તો ઉપર આઈ બટન આવે ત્યાં તમે ક્લિક કરો એટલે તમને આ જે ચેપ્ટર છે એનું પ્લેલિસ્ટ મળી જશે અને પ્લેલિસ્ટ ઉપર ક્લિક કરશો એટલે આ ચેપ્ટરના બધા જ લેક્ચર તમને જોવા મળી જશે। બરાબર, આ જે લેક્ચર છે આપણો આ ચેપ્ટરનો છેલ્લો લેક્ચર છે એટલે ધ્યાનપૂર્વક જોજો અને આની અંદર છેલ્લે હું તમને આ ચેપ્ટરને કઈ રીતે અપ્રોચ કરવાનો, કઈ રીતે આ ચેપ્ટરના પૂરેપૂરા માર્ક આપણે મેળવવા એ જોવાનું છે। તો ધ્યાનથી પૂરેપૂરો વિડીયો જોજો। બરાબર, પહેલા આપણે આ બે દાખલા શીખી લઈએ, છેલ્લા બે છે। જો આપણને 8મા દાખલામાં શું કહેવામાં આવેલું છે, કોસેક a માઇનસ સાઇન a ઇન્ટુ સેક a માઇનસ કોસ a બરાબર શું આપવામાં આવેલું છે આપણને 1/tan a વત્તા કોટ a બરાબર છે, આવું આપણને આપવામાં આવેલું છે। તો મિત્રો હવે આપણે શું કરશું, તો આપણે સૌપ્રથમ ક્યાં જઈએ છીએ, ડાબી બાજુ બરાબર। બરાબર, તો આપણે ડાબી બાજુ બરાબર લખી દઈએ કે ભાઈ ડાબી બાજુ બરાબર શું આવશે। હવે જો કોસ છે, સાઇન છે, સેક છે અને કોસ છે, તો આપણને એક વસ્તુની ખબર છે કે ભાઈ આપણને ડાબી બાજુ અંદર કોસ સેક આવે બરાબર, તો આપણે શું કરી દઈએ, સાઇન અને કોસ સિવાયનું કોઈ પણ વસ્તુ આવે તો આપણે શું કરી દઈએ છીએ કે ભાઈ એને સાઇન અને કોસમાં ફેરવી દઈએ છીએ। તો પણ આ દાખલામાં સેમ અપ્રોચ બરાબર, તો ચાલો આપણે કરી દઈએ, સાઇન કોસમાં ફેરવી દઈએ। તો કોસેક એને શું કહેવાય 1/sin a બરાબર માઇનસ સાઇન a, ગુણાકારની અંદર શું આવશે સેક એટલે એનું બરાબર શું આવશે 1/cos a માઇનસ કોસ a। ખબર પડી ગઈ મિત્રો એટલી। હવે આપણે શું કરીશું, હવે આપણે સાદુરૂપ આપીશું બરાબર। તો જો સાદુરૂપ આપતા પહેલા આપણે બે કૌંસની અંદર લસા લેવો પડે તો લસા લઈ લઈએ બરાબર। તો જો આપણે હજી સિમ્પ્લિફિકેશન આવી જશે, તો જુઓ 1 માઇનસ સાઇન નો શું આવે 1 એટલે લસા શું આવશે સાઇન, એટલે સાઇન એ વડે ક્રોસ ગુણાકાર કરવાનો, તો સાઇન એ ગુણ્યા સાઇન એ કરો એટલે શું થઈ જાય સાઇન સ્ક્વેર એ બરાબર, છેદની અંદર શું આવશે સાઇન એ। એવી જ રીતે તમે જુઓ આ બાજુ પણ, તો શું થઈ જશે 1 માઇનસ કોસ સ્ક્વેર એ ડિવાઈડ બાય શું આવશે કોસ એ। હવે 1 માઇનસ સાઇન સ્ક્વેર એને શું કહેવાય કોસ સ્ક્વેર એ, એવી જ રીતે 1 માઇનસ કોસ સ્ક્વેર એને શું કહેવાય સાઇન સ્ક્વેર એ બરાબર, છેદની અંદર શું છે સાઇન એ ઇન્ટુ કોસ એ। હવે જુઓ મિત્રો તમને એમ થશે કે 1 માઇનસ સાઇન સ્ક્વેર બરાબર કોસ સ્ક્વેર કેમ આવ્યું અને 1 માઇનસ કોસ સ્ક્વેર બરાબર સાઇન સ્ક્વેર કેમ આવ્યું, તો એ આપણા મૂળભૂત નિત્યસમો છે બરાબર। જો તમને ના આવડતા હોય તો તમારે જરૂરથી આગળના લેક્ચરો જોવાની જરૂર છે બરાબર। તો તમે ઉપર આઈ બટન ઉપર ક્લિક કરીને ફટાફટ બધા લેક્ચર જોવા લાગી જાઓ। તો આપણે ચાલો હવે તમે જોઈ લીધા હોય ને તમને સમજાઈ ગયેલું હોય તો આપણે આગળ ચાલીએ। તો જુઓ અંશમાં શું છે સાઇન સ્ક્વેર એટલે કે સાઇન એનો વર્ગ અને કોસ એનો વર્ગ છે બરાબર, અને છેદની અંદર શું છે સાઇન એ ઇન્ટુ કોસ એ એટલે એક એક વખત ઉડી જશે બરાબર, એટલે સાઇન એ એકવાર જશે કોસ એ એકવાર જશે, તો અંશમાં શું વધશે સાઇન એ ઇન્ટુ કોસ એ અને છેદની અંદર 1। હવે જુઓ મિત્રો આપણે કરવાનું છે શું, તો ભાઈ જમણી બાજુ અંદર જોવા જઈએ તો 1/tan a પ્લસ કોટ એ આપવામાં આવેલું છે અને આપણે હવે ડાબી બાજુ આપણને સાદુરૂપ આપતા આપતા શું મળ્યું સાઇન એ ઇન્ટુ કોસ એ। હવે તમે વિચારો કે તમે એવું કંઈ પણ કરી શકો કે જેની અંદર આપણે સાઇન એ ઇન્ટુ કોસ એને tan a ઇન્ટુ tan a પ્લસ કોટ એ કરી શકીએ બરાબર, આપણને એવું કાંઈ સમજમાં આવે છે નહીં। તો હવે આપણે શું કરવાનું, તો આપણને એક બીજો અપ્રોચ ખબર છે કે જેની અંદર આપણે શું કરીએ ડાબી બાજુનું સાદુરૂપ આપીએ, એવી જ રીતે આપણે જમણી બાજુનું સાદુરૂપ આપીએ બરાબર। તો જો બેના સાદુરૂપ સરખા થઈ જાય તો આપણે શું કહી દઈએ કે ડાબા બરાબર જબા કહી દઈએ છીએ બરાબર, અને એ સાચું પણ છે। તો ચાલો આપણે કરીએ। તો હવે આપણે શું કરીશું જબા, અને આવું જ સૂચન આપણને કેમ આપવામાં આવેલું છે ચોપડીમાં આપવામાં આવેલું છે કે ભાઈ ડાબા અને જબાનું અલગ અલગ સાદુરૂપ આપો બરાબર। તો આપણે ચાલો એના પરથી કરીએ, તો 1/tan a પ્લસ કોટ એ બરાબર। તો હવે એના બરાબર શું, હવે આપણો હજી એક નિયમ છે કે ભાઈ આપણે જેનું સાદુરૂપ આપતા હોય એ કેમ આવવું જોઈએ સાઇન કોસમાં જ હોવું જોઈએ બરાબર, અહીંયા સાઇન કોસમાં છે નહીં, તો આપણે શું કરીશું સાઇન કોસમાં ફેરવી દઈશું। તો 1 હવે શું કરવાનું tan એને શું કહેવાય સાઇન એ અપોન કોસ એ બરાબર, એવી જ રીતે પ્લસ કોસ એ અપોન સાઇન એ, કોટ એની બરાબર શું લખાય કોસ એના છેદમાં સાઇન એ। હવે આપણે શું કરીશું છેદની અંદર લસા લઈ લઈશું, શું કરીશું છેદની અંદર લસા લઈ લઈશું। તો જુઓ આપણે શું કરવું પડે લસા માટે ખાલી ગુણાકાર કરવાનો, તો સાઇન એ ઇન્ટુ સાઇન એટલે શું થઈ જશે સાઇન સ્ક્વેર એ, કોસ એ ઇન્ટુ કોસ એ શું થઈ જશે કોસ સ્ક્વેર એ બરાબર। તો આપણે લખીએ 1/sin સ્ક્વેર એ વત્તા કોસ સ્ક્વેર એ, લસા શું હતો સાઇન એ ઇન્ટુ કોસ એ। ખબર પડી ગઈ મિત્રો। હવે એનો મતલબ શું થયો કે ભાઈ છેદ છે બરાબર, સોરી અંશનો છેદ અને એનોય છેદ એટલે કે છેદનો છેદ ક્યાં આવ્યો જાય અંશની અંદર બરાબર। તો ચાલો આપણે આગળ ગણીએ, તો જુઓ શું આવશે સાઇન એ
ઇન્ટુ કોસ એ. આ ક્યાં વયું ગયું? અંશની અંદર. કેમ? તો કે છેદનો છેદ અંશમાં વયો જાય. બરાબર. છેદની અંદર શું તો શું છે? સાઇન સ્ક્વેર એ પ્લસ કોસ સ્ક્વેર એ બરાબર શું કહેવાય આપણે? 1. બરાબર. એ આપણું નિત્યસમ છે તો સાઇન સ્ક્વેર એ પ્લસ કોસ સ્ક્વેર એ બરાબર 1 લખી દઈએ. બરાબર. તો શું મળી ગયું? સાઇન એ ઇન્ટુ કોસ એ. બરાબર. જે શું છે? ડાબી બાજુનું સાદુરૂપ છે. તો એનો મતલબ શું છો? તેથી આપણે કહી શકીએ કે શું? ડાબા બરાબર જબા. જો મિત્રો આ જે દાખલો તો એની અંદર આપણે એક પ્રશ્નનો સવાલ છે કે સર અહીં પરીક્ષામાં તો આપણને આપવામાં ચોપડીમાં તો આપણને આપવામાં આવ્યું છે કે આપણે આ દાખલાનો અપ્રોચ આ રીતે કરવાનો છે. બરાબર. અહીં આપણે ડાબા બરાબર જબા લાવવાનું. પણ જ્યારે અમે એક્ઝામ દઈએ ત્યારે અમને કેમ ખબર પડે આ વસ્તુ અમારે ગોખી નાખવાની છે? તો કે નહીં. આપણને કઈ રીતે ખબર પડી કે જ્યારે આપણે ડાબી બાજુનું સાદુરૂપ જમણી બાજુ તરફ ન લઈ જઈ શકતા હોઈએ ત્યારે આપણે આ અપ્રોચનો ઉપયોગ કરવાનો અને ડાબી બાજુ બરાબર જમણી બાજુ લાવી દેવાની. ખબર પડી કે મિત્રો? ડાબી બાજુનું અલગ સાદુરૂપ આપી દેવાનું, જમણી બાજુનું અલગ સાદુરૂપ આપી દેવાનું, એટલે આપણને મળી જાય. સમજણ પડી ગઈ મિત્રો? તો ચાલો હવે એવી જ રીતે આપણે આ ચેપ્ટરનો છેલ્લામાં છેલ્લો દાખલો જોઈ લઈએ. તો જુઓ મિત્રો આની અંદર આપણને બે નિત્યસમો સાબિત કરવાના. કયા કયા? જો 1 + tan સ્ક્વેર અપોન 1 + cot સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 1 - tan અપોન 1 + cot હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ tan સ્ક્વેર. ખબર પડી કે મિત્રો? આપણે આ ત્રણેય સાબિત કરવાનું, એટલે કે આના બરાબર i છે ને આના બરાબર i છે. બરાબર. આપણે આ બે વસ્તુ સાબિત કરવાની છે. તો જુઓ મિત્રો આપણે આ જે દાખલો છે એ કરી દીધેલો છે કે 1 + tan સ્ક્વેર અપોન 1 + cot સ્ક્વેર બરાબર tan સ્ક્વેર. એ આપણે ક્યાં જોયું હતું? સ્વાધ્યાય 4 8.4 ના પ્રશ્ન નંબર 4 માં જે ચોથો MCQ છે ને એ આ પ્રકારનો છે. બરાબર. એટલે આ જે તમે છે સાબિતી એટલે કે 1 + tan સ્ક્વેર અપોન 1 + cot સ્ક્વેર બરાબર tan સ્ક્વેર છે એ તમે ક્યાંથી જોશો? સ્વાધ્યાય 8.4 નો પ્રશ્ન નંબર 4 નો ચોથો MCQ છે એવડા લેક્ચરમાંથી તમે જોઈ શકશો. બરાબર. હવે આપણે આની વાત કરીએ ખાલી કે ભાઈ આના બરાબર આપણે આ લાવી દઈએ તો તોય તે આના બરાબર આ કહેવાય. બરાબર છે. એટલે કે શું 1 - tan અપોન 1 - cot નો હોલ સ્ક્વેર બરાબર આપણે tan સ્ક્વેર લાવી દઈએ તો જુઓ આના બરાબર આપણે tan સ્ક્વેર કહીએ અને 1 - tan સ્ક્વેર 1 - tan અપોન 1 + cot અને એનો આખાનો વર્ગ બરાબર આપણે tan સ્ક્વેર કહીએ. બરાબર. જુઓ તો આનો મતલબ શું છો કે ભાઈ આના બરાબર પણ આ છે અને આના બરાબર પણ આ છે. તો એનો મતલબ શું? આ બે હરખા જ હોવા જોઈએ. બરાબર. તો આપણે ખાલી આની વાત કરશું અને પછી કહી દેવું કે ભાઈ ડાબા બરાબર જબા. બરાબર. તો ચાલો આપણે લઈ લઈએ કે કયું લઈ લેવું છે? 1 - tan સ્ક્વેર એટલે કે આપણે લઈ લઈએ કે ભાઈ 1 - tan a અપોન 1 - cot a. બરાબર. એમને આપણે કેમાં ફેરવવાનું છે? tan સ્ક્વેર એમાં. પરંતુ આપણો એક જ નિયમ છે કે જેને આપણે સાદુરૂપ આપીએ એ બધા કેમાં હોવા જોઈએ? સાઇન કોસ ની અંદર હોવા જોઈએ. તો ચાલો આપણે પહેલા સાઇન કોસ ની અંદર ફેરવી દઈએ. તો જુઓ tan a ને શું લખાશે? tan a ને લખાશે sin a અપોન cos a. બરાબર. એવી જ રીતે cot ને શું લખાશે? cos a અપોન sin a. બરાબર. એનો શું છે? વર્ગ. તો વર્ગનો વર્ગ આપણે એમને રહેવા દીધો. હવે શું કરવાનું? લસા લઈ લેવાનો અંશ અને છેદની અંદર. તો જુઓ શું થઈ જશે? cos a માઇનસ આપણે ક્રોસ ગુણાકાર કરવાનો 1 ના છેદની અંદર 1 એટલે શું આવશે? cos a માઇનસ sin a છેદની અંદર શું આવશે? cos a. ખબર પડી ગઈ મિત્રો? જે લસા હતો. અને હવે આ છેદની અંદર શું થાય? sin a લસા આવશે એટલે શું આવશે? sin a માઇનસ cos a છેદની અંદર શું આવશે? sin a. બરાબર છે. એનો શું છે? આપણને આપવામાં આવેલો વર્ગ. તો આપણે વર્ગ કરી દીધો. હવે જો મિત્રો કેટલું સિમ્પલ છે તમે ખાલી જોતા જજો અને એક ટ્રીક વસ્તુ છે એ પણ આપણે જોવાની છે. હવે જુઓ તમે જોઈ શકો છો અંશની અંદર શું છે? cos a માઇનસ sin a અને અહીં શું છે? sin a માઇનસ cos a. એટલે તફાવત કેનો છે? ખાલી માઇનસનો. એટલે આપણે અંશની અંદરથી એક માઇનસ કોમન કાઢી લઈએ. બરાબર. અને હજી થોડાક પદ ગોઠવી દઈએ. તો જુઓ છેદનો છેદ ક્યાં વયો જાય? અંશની અંદર. અને અંશનો છેદ છે એ છેદની અંદર આવી જાય. બરાબર. તો જુઓ શું થઈ જશે? sin a આપણે માઇનસ કોમન કાઢવું હતું તો માઇનસ કોમન કાઢી લીધું. તો cos માઇનસ છે પ્લસ છે તો એ કેવું થઈ જશે? માઇનસ. એવી રીતે sin માઇનસ છે તો એ પ્લસ થઈ જશે. તો આપણે sin ને પહેલા લખીએ sin a માઇનસ cos a. કઈ રીતે પદ આવ્યું ખબર પડી ગઈ મિત્રો? બરાબર છે. જો ન ખબર પડી ગઈ હોય તો ફરીથી લેક્ચર જોઈ લો. આગળ થોડુંક તમે કરીને પછી તમે ફરીવાર જોઈ લો અને પછી આગળ આવજો. અને હવે આપણે આગળ જોઈએ તો જુઓ હવે આપણે આગળ શું જોવાનું છે કે ભાઈ છેદનો છેદ ક્યાં આવી ગયો? અંશની અંદર. અંશનો છેદ ક્યાં આવી ગયો? છેદની અંદર. તો એ આવશે cos a. એના ગુણાકારમાં શું આવશે? sin a માઇનસ cos a. બરાબર. એનો આપણને શું આપવામાં આવેલો છે? વર્ગ. તો આપણે વર્ગ લખી દીધો. બરાબર. એવી જ રીતે તો જો હવે આપણે શું કરવાનું? તો કે ભાઈ sin a માઇનસ cos a sin a માઇનસ cos a કેન્સલ આવું. બરાબર. તો જો આની અંદર શું વધ્યું? માઇનસ sin a અપોન cos a એટલે શું થાય? tan a. બરાબર. એનો શું છે? વર્ગ. બરાબર. તો માઇનસ કિંમતનો વર્ગ આપણે હોય બરાબર તો એ કેવું પ્લસ થઈ જવાનું? tan a નો વર્ગ શું થાય? tan સ્ક્વેર a. બરાબર. tan સ્ક્વેર a.
તો આપણી થઈ ગઈ જમણી બાજુ। તો જો આપણે શું સાબિત કરી દીધું હું તમને કહું, જો અહીંયા આપણે ઉદાહરણ તરીકે લઈ લઈએ તો આપણે જો શું સાબિત કર્યું કે 1 - tan a નો વર્ગના છેદની અંદર 1 - cot a બરાબર, એનો પણ વર્ગ, બેનો તો અલગ અલગ વર્ગ છે, કાઉસની અંદર આપણે ઉપર નીચે છાપી દઈએ તો એનો વર્ગ કરી દેવો પડે બરાબર। એના બરાબર શું સાબિત કર્યું tan square a। એવી જ રીતે આપણને બીજું કયું ઉદાહરણ આપણે જોવાનું છે આગળના લેક્ચરની અંદરથી, જે કયું છે 1 + tan square a upon 1 + cot square a બરાબર શું છે tan square a। હવે આ જે tan square ની કિંમત છે હું અહીંયા મૂકી દઉં તો એ શું સાબિત થઈ જાય 1 - tan a upon 1 - cot a આખાનો વર્ગ બરાબર શું સાબિત થઈ જાય 1 + tan square a છેદની અંદર 1 + cot square a। ખબર પડી ગઈ મિત્રો? આ ચેપ્ટરમાં જો તમારે કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો નીચે મને કોમેન્ટમાં જણાવી દો બરાબર છે। અને હા, જો આપણે આની અંદર કયા કયા પ્રકારના દાખલા પૂછાઈ શકે છે તો હું તમને એ કહું તો એક તો આવશે આપણે કિંમત શોધવાનો, એક આવશે સાબિત કરવાનો બરાબર। સાબિત કરવાવાળા દાખલામાં આપણે શું યાદ રાખવાનું છે કે ભાઈ આપણે કોઈ પણ આપણને ડાબી બાજુ એટલે કે કોઈ પણ વસ્તુનું આપણે સાદું રૂપ આપતા હોઈએ એના સિમ્પ્લિફિકેશન માટે આપણે એને કેમાં લઈ જવાનું છે સાઇન અને કોસની અંદર લઈ જવાનું છે। કેમાં લઈ જવાનું છે સાઇન અને કોસની અંદર બરાબર। અને પછી આપણે એનું સાદું રૂપ આગળ વધારવાનું છે। અને જો સાદું રૂપ આગળ વધારતા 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 આપણી ડાબી બાજુ બરાબર જમણી બાજુ ના આવે બરાબર, ડાબી બાજુ બરાબર જમણી બાજુ ના આવે તો આપણે શું કરવાનું, ડાબી બાજુનું અલગ વિસ્તરણ, જમણી બાજુનું અલગ સાદું રૂપ બરાબર, અને બેનો આપણે શું કરી દેવાના સરખાવી દેવાના। ખબર પડી ગઈ મિત્રો? અને આપણે કિંમત શોધવાવાળા દાખલામાં તો સરખું જ છે કે ભાઈ બે થીટાનો સરવાળો 90 થતો હોય બરાબર, તો આનો આપણે 90 - θ વાળા સૂત્રનો ઉપયોગ કરશું। અને બીજું કયું આપણે ત્રિકોણમિતિનો ગુણ કોષ્ટક વાળું યાદ રાખેલું છે બરાબર। તો મિત્રો આ બધું ધ્યાન રાખજો, આ ચેપ્ટરનો એક પણ માર્ક ન કપાય કેમ કે આપણે સૌ મસ્ત રીતે શીખેલા છીએ, ઇન્ટરેસ્ટિંગ રીતે શીખેલા છીએ બરાબર। અને હા, જો તમને આખો ચેપ્ટર ભણવાની મજા આવી હોય, આ લેક્ચરમાં મજા આવી હોય તો વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રો જોડે શેર કરી દો। અને હા, જો તમે હજુ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો। મળીએ આપણે નેક્સ્ટ ચેપ્ટરની અંદર। થેન્ક યુ।